एवरीवन केम छो विद्यार्थी मित्रों, मजा में ने? हूँ हेतल मोड अक्षर विद्या मंदिर माथी आपनु हार्दिक स्वागत करू छु। आज आप धोरण चार गणित गम्मत विषय में बीजू प्रकरण लांबू और टूंकू विषय अभ्यास करीशू। अहीं तमने पहलूज पेज चौपड़ी अंदर पहलूज पेज आपेलू छे, जेनी अंदर तमारे सौथी लांबी अने टूंकी रेखा विषे समझवानु छे। तो आज आ प्रकरण में आपणे शुं शीखीशुं? लांबी वस्तु अने टूंकी वस्तु वच्चेनो तफावत। तमने खबर तो हशे ज कि लांबी वस्तु कई कहेवाय अने टूंकी वस्तु कई कहेवाय, तमे जाणो ज छो। तो एना विषे आज आपणे ऊंडाणपूर्वक अभ्यास करीशुं। तो अहीं तमने घणी बधी टपका आपेला छे, एबीसीडी लखेली देखाय छे ने? हाँ, तो तेमां शुं करवानुं छे? तमारे एवुं पूछ्युं छे कि सौथी लांबी रेखा कई छे अने सौथी टूंकी रेखा कई हशे, मतलब के कया बे बिंदु वच्चे तमे लाइन दोरशो, रेखा दोरशो, तो ए टूंकी हशे, अने कई बे टपका जोड़शो तो ए सौथी लांबी रेखा बनशे, लांबी लाइन बनशे। तमे जाते करशो ने, तमे करी शकशो। तो तमारे तमारी चोपड़ी में ट्राय करवानो छे। जेनी पासे चोपड़ी ना होय तो ए नोटबुक में पण आ रीते दोरीने करी शके छे, अने एना नीचे तमारे आंसर लखवाना रहेशे के कई कया बे बिंदु वच्चेनुं अंतर सौथी वधारे छे अने कया बे बिंदु वच्चेनुं अंतर सौथी ओछुं छे। हवे तमारे कई रीते मापवानुं थशे? तो धारो के हूँ तमने बताऊँ छू, हूँ बिंदु डी लऊँ छू अने बी लऊँ छू, तो आ बने वच्चे मैं लाइन दोरी। हवे आ डी अने बी ने मैं जोड़ी नाख्या, तो हवे शू करवानू? डी अने बी आ डी उपर फूटपट्टी लेवानी, एक फूटपट्टी लेवानी अने एनो डी उपर 0 पॉइंट मूकवानो अने बी उपर फूटपट्टी रेखा उपर गोठवानी, बी उपर जे नंबर आवे ए तमारू माप। सेमा आवशे फूटपट्टीनू माप? आपणे पहला चेप्टरमां शीखी गया छीए, फूटपट्टी होय तो एनू माप सेंटीमीटरमां आवशे। तो डी अने बीनू वच्चेनू अंतर तमे मापी शकशो। ए ज रीते तमे के अने एच वच्चेनू अंतर पण मापी शको छो। आ रीते लाइन દોરીને K અને H વચ્ચેનું અંતર પણ તમે માપી શકો છો, તમે કરી શકશો। હવે બીજું છે આગળ 14 નંબરનું પેજ, નાની રેખા અકબર। અકબર વિશે તો તમે સાંભળ્યું જ છે ને, અકબર બિરબલની વાતો, એમની કેવી ન્યારી વાતો હતી, બિરબલ કેવો ચતુર હતો। તો અહીંયા એક વાર્તા છે, અકબર એક પ્રખ્યાત રાજા હતા, તેમના દરબારમાં તેમનો ચતુર મંત્રી બિરબલ હતો। એક વખત અકબરે તેને એક કઠિન પ્રશ્ન આપ્યો, અકબર શું કરે એને બિરબલની પરીક્ષા લે વારી ઘડીએ અને એને એવા પ્રશ્નો મૂંઝવી નાખે, એવા પ્રશ્નો આપે, પણ બિરબલ તો કેવો ચતુર હતો, એ ગમે તેવા પ્રશ્નો હોય કઠિન તો પણ એ શું કરે એનો જવાબ આપી દેતો। તેમણે ભોયતળીએ એક રેખા દોરી, એક શું દોરી? લાઈન દોરી, અને બિરબલને પૂછ્યું કે અહીં દોરેલી રેખાને તું ભૂસ્યા વગર નાની કરી આપને? તો બિરબલે તો અકબરને કેવું થયું કે હું આવો પ્રશ્ન આપીશ તો એ મૂંઝાઈ જશે, નહીં કરી શકે, પણ બિરબલે શું કર્યું? ચપટી બગાડતામાં જ એને જવાબ આપી દીધો। તો તમે વિચારો એને કઈ રીતે જવાબ આપ્યો હશે, બિરબલે શું કર્યું છે એવું? તો કે ભૂસ્યા વિના રેખા નાની થઈ ગઈ હશે। તમને કોઈ વિચાર આવે છે? તમને કોઈ આઈડિયા આવે છે? તમે બિરબલ જેવા બની શકો ને, તો તમે તમારી જાતે આ ઉકેલ મેળવજો। ચિત્રમાં જુઓ અને સમજાવો કે બિરબલે રાજા અકબરની રેખા કેવી રીતે નાની કરી, અહીંયા તમને આપી છે, આ દેખાય છે ને, અકબરની રેખા અને બિરબલની રેખા। તો અકબરની બિરબલની રેખા છે એમાં બિરબલે રેખા નાની કરી નાખી છે, તો તમે એના પરથી તમે કરી શકો છો। શું તમે બિરબલ જેવા ચતુર બની શકો, તેની રેખાને ભૂસ્યા વગર નાની બનાવી આપો? જરા વિચારો, શું કોઈ રેખા સૌથી લાંબી છે? તો તમારે જાતે વિચારવાનું છે। હવે તમારે પ્રયત્ન એક્ટિવિટી છે તમારા માટે, મજા આવશે, પ્રયત્ન કરો।
તેનો જમણો હાથ ડાબા હાથ કરતાં 1 સેમી લાંબો છે. તમારો જમણો હાથ તમને ખબર છે કયો છે, ડાબો હાથ પણ ખબર છે. તો ડાબો અને જમણો હાથ ડાબા હાથ કરતાં 1 સેમી લાંબો બનાવવાનો છે. તમારે જમણો હાથ લાંબો કરવાનો છે, જો ચિત્રમાં દેખાડ્યું છે ને આ ચિત્ર છે એ રીતે. પછી ડાબો હાથ એ રીતે એ જ દિશામાં તમારે આગળ વધારવાનો છે, લાંબો કરવાનો છે. એટલે આપોઆપ 1 સેમી લાંબો જમણો હાથ બની જશે. હવે બીજું ચિત્ર શું છે, કપનું છે. આ કપ દેખાય છે ને, આપેલા કપ કરતાં 1 સેમી નાનો કપ દોરવાનો છે. તમને કપ આપેલો છે એના કરતાં નાનો કપ તમારે દોરવાનો છે. તમે દોરી શકશો. એના પછી શું છે, આપેલી સાવરણીથી અડધા માપની બીજી સાવરણી દોરવાની. તો અહીંયા આ શું આપ્યું છે, સાવરણીનું ચિત્ર. તો એના કરતાં અડધા માપની સાવરણી દોરવાની છે. તો એનાથી નાના માપની તમે દોરી શકશો ને. તો જાતે તમારે નોટબુકની અંદર દોરવાનું રહેશે. આપેલા વાળ કરતાં બમણા માપનું વાળ દોરો. આ ચહેરો આપ્યો છે ને, એની ઉપર એક વાળ આપ્યો છે. તો શું કરવાનું છે, બમણા માપનું એટલે એનાથી ડબલ, જે વસ્તુ હોય એનાથી ડબલ એવું તમારે એના પર વાળ દોરવાનો છે. તો આ તમારે પ્રયત્ન કરો છે એ તમારી જાતે જ કરવાનું છે. જમણા હાથવાળી એક્ટિવિટી, પછી કપવાળી કપ દોરવાનો છે, પછી સાવરણી નું ચિત્ર દોરવાનું છે તે, પછી બમણો માપનો વાળ દોરવાનું છે. તમારે આ ચારે ચાર પ્રયત્ન કરવાનું તમારે નોટબુકમાં લખવાનું છે, તમને આવડી જશે. હવે તમારી ઊંચાઈ કેટલી વધી, તમે ધોરણ 3માં હતા ત્યારે તમારી ઊંચાઈ માપી હતી. તમને યાદ છે તમારી ઊંચાઈ કેટલી હતી, સ્કૂલમાં તમે માપી હશે. શું તમને લાગે છે કે તમારી ઊંચાઈ વધી છે? આપણે દિવસે ને દિવસે થોડા થોડા મોટા થઈએ છીએ. તો તમારી થોડીક તો એક વર્ષની અંદર થોડી તો ઊંચાઈ વધી હશે. તો કેટલી વધી છે, તમે સેમીમાં માપી હશે. પહેલાંની તમારા ધોરણ 3માં તમે માપી હોય એ તમને યાદ હોય તો તમે તફાવત શોધી શકો. ધોરણ 3ની ઊંચાઈ ધારો કે તમારી 110 હોય, 110 સેમી હોય, તો ધોરણ 4ની અંદર 115 સેમી થઈ હોય તો તમે શું કરશો, 115 - 110 એટલે કેટલા થશે, કેટલી સેમી, તો 5 સેમી ઊંચાઈ તમારી વધી છે એમ કહી શકીએ. તો તમારે તમારી ઊંચાઈ જે હોય ધોરણ 3ની અને ધોરણ 4માં માપવાની એ બંનેનો તફાવત તમારે લખવાનો રહેશે. તો શું તમારા મિત્રોની પણ ઊંચાઈ વધી છે? હવે તમારી તો તમે વધી હશે, તો તમારા મિત્રોની પણ વધી હશે. તો તમારે તમારા જે બેસ્ટ ફ્રેન્ડ હોય એનું નામ લખવાનું, ગત વર્ષની ઊંચાઈ એટલે કે ધોરણ 3ની ઊંચાઈ, આ વર્ષની ઊંચાઈ એટલે ધોરણ 4ની ઊંચાઈ. હવે એ બંનેની બાદબાકી, હવે બાદબાકી તમને આવડતી હશે. જે મોટી સંખ્યા હોય એમાંથી નાની સંખ્યા આપણે બાદ કરવાની. ધારો કે કોઈ એક વ્યક્તિની ઊંચાઈ 100 સેમી હોય અને આ ગયા વર્ષની 100 હોય અને આ વર્ષની 110 હોય તો કઈ સંખ્યા મોટી, 110 છે મોટી અને 100 છે નાની. તો અહીંયા શું કરશો, 110 - 100 એટલે જવાબ શું આવશે, 10 સેમી. તો આપણે એવી રીતે બાદબાકી કરી શકીએ છીએ. અને છેલ્લા કોષ્ટકમાં શું લખવાનું છે, કેટલા સેમી ઊંચાઈ વધી એ તમારે નોંધવાનું છે. તમે 3-4 મિત્રોના નામ લખીને એની ઊંચાઈ તમે લખી શકો છો. જલ્પાએ એક વખત વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિઓની યાદી વાંચી હતી. એમાંના એકની ઊંચાઈ 272 સેમી હતી, જે જલ્પાની ઊંચાઈ કરતાં બમણી હતી. તો જલ્પાની ઊંચાઈ કેટલી હશે? હવે આ તમારા માટે કોયડો છે. શું પૂછ્યું છે કે જલ્પાએ શું કર્યું, વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિની યાદી વાંચી. એમાંના એકની ઊંચાઈ 272 સેમી હતી. કેટલી, 272 સેમી, જે જલ્પાની ઊંચાઈ કરતાં બમણી હતી. મતલબ કે જલ્પાની ઊંચાઈ જે હશે એના કરતાં આ ઊંચાઈ 2 ગણી છે.
એટલે મતલબ કે જલપાની ઊંચાઈ 272 કરતાં અડધી હશે. તો શું કરવાનું? કંઈ કરવાનું નથી, 272ને 2 વડે ભાગી દેવાના. બમણી એટલે ગુણ્યા 2, બમણું એટલે કોઈ પણ સંખ્યાને 2 વડે ગુણવી અને એને અડધી એટલે 2 વડે ભાગવી. તો અહીંયા શું કરવાનું છે? 272/2. તો અહીં શું કરશું? 272/2 ભાગાકાર બધાને આવડતો હશે. તો 2 × 2 0, 7 નીચે ઉતર્યા, 2 × 3 6, 1 + 2 2 × 6 12. તો જવાબ શું આવ્યો? 136 સેમી. તો જલપાની ઊંચાઈ કેટલી હશે? 136 સેમી. ઓહો, તેની ઊંચાઈ મારી ઊંચાઈ કરતાં બરાબર બમણી છે. જલપાની ઊંચાઈ કેટલી આવી? 132 સેમી. અને પેલા ભાઈની જે ઊંચા છે એમની કેટલી ઊંચાઈ આવી? 272. તો શું થયું? જલપાની અડધી થઈ અને એ ભાઈની બમણી ઊંચાઈ થઈ. હવે કલ્પના કરો, શું તે વ્યક્તિ તમારા વર્ગના દરવાજામાં નીચે ઝૂક્યા વગર પ્રવેશી શકે? જો 272 સેમીની ઊંચાઈવાળો ભાઈ આવ્યો હોય, એ તમારા દરવાજામાંથી ઝૂક્યા વિના નીચેથી પસાર થઈ શકે? તમે વિચારો તો કરો, કલ્પના તો કરો કે ભાઈને વળ્યા વિના એમને સીધે સીધો પસાર થઈ શકશે તમારા ક્લાસરૂમમાં કે તમારા ઘરમાં આવી શકશે? જો તે વ્યક્તિ સીધી ઊભી રહે તો તેનું માથું તમારા ઘરની છતને અડકે છે. હવે આ ભાઈ હોય એવું સીધો સીધો આવે તો તમે એનું માથું શું દિવાલને અડે છે કે નહીં એ તમે જોઈ શકો, છતને અડે છે કે નહીં તમે જોઈ શકો. તો તમારે ખાલી કલ્પના કરવાની છે તમારા કુટુંબમાં સૌથી ઊંચું અને નીચું. તો તમારે શું છે કરવાનું છે? તમારા કુટુંબ તમારા ઘરની અંદર જે વ્યક્તિ ઊંચું હોય અને જે વ્યક્તિ નીચું હોય એ તમારે શોધવાનું છે. તમારા કુટુંબમાં સૌથી ઊંચું કોણ છે? તમારા કુટુંબમાં સૌથી નીચું કોણ છે? બંનેની ઊંચાઈનો તફાવત કેટલો છે? શું કરવાનું છે? તમારા કુટુંબમાં સૌથી ઊંચી વ્યક્તિ હોય એની ઊંચાઈ લખવાની, સૌથી નીચી વ્યક્તિ હોય એની ઊંચાઈ લખવાની અને બંનેની ઊંચાઈનો તફાવત લખવાનો. તફાવત એટલે બાદબાકી, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવી. હવે આગળ આંતર શાળા રમતોત્સવ, મતલબ કે સ્કૂલની અંદર રમતોત્સવ ઉજવાય છે ને એ. અહીંયા શું છે? દોડ રેસ. આ છોકરીઓ માટે 100 મીટરની દોડ છે. અરુંધતી અંતિમ રેખાની નજીક છે, તે માત્ર 6 મીટર જ દૂર છે. તેની પાછળ રેહાના છે, રેહાનાની પાછળ કવિતા અને ઉમા દોડી રહ્યા છે. આપેલું ચિત્ર જુઓ અને પ્રશ્નોના ઉત્તર માટે અંતરમાંથી પસંદ કરો. તમને 3 મીટર, 6 મીટર, 10 મીટર, 15 મીટર અંતર આપેલા છે, એમાંથી તમારે પસંદ કરીને જવાબ લખવાનો છે. અહીંયા શું છે? છોકરીઓ માટે 100 મીટરની દોડ છે. અરુંધતી અંતિમ રેખાની નજીક છે. અરુંધતી ક્યાં છે? અંતિમ રેખાની, આ અંતિમ રેખા છે એની નજીક છે. તે માત્ર 6 મીટર જ દૂર છે. તો આ 6 મીટર આટલી જ દૂર છે. તેની પાછળ રેહાના છે, જે ચિત્રમાં આપેલું છે એની પાછળ કોણ છે? રેહાના. રેહાનાની પાછળ કવિતાની ઉમા દોડી રહ્યા છે, દેખાય છે ને. આપેલું ચિત્ર જુઓ અને પ્રશ્નોના ઉત્તર આપવાના છે. અરુંધતી રેહાના કેટલી દૂર છે? અરુંધતીથી રેહાના કેટલી દૂર છે? તો આ અરુંધતી છે, એનાથી રેહાના કેટલી દૂર છે? તમારે જવાબ જાતે વિચારીને લખવાનો છે. બીજો પ્રશ્ન શું છે? કવિતા અને ઉમાથી રેહાના કેટલી આગળ છે? હવે કવિતા અને ઉમા આ બંને છે, એનાથી રેહાના કેટલી આગળ છે? તો આ અંતર છે એ લખવાનું છે. કેટલું છે? કવિતા અને ઉમા અંતિમ રેખાથી કેટલા દૂર છે? હવે કવિતા અને ઉમા અંતિમ રેખાથી કેટલા દૂર છે? તો આટલું અંતર તમારે નોંધવાનું છે. તમે જાતે તમારી રીતે ટ્રાય કરજો. શું તમે 1500 મીટર અને 3000 મીટરની દોડ વિશે સાંભળ્યું છે? તમને યાદ છે 1000 મીટર એટલે 1 કિલોમીટર, 500 મીટર એટલે અડધો કિલોમીટર. આ 2 એકમ છે
जेम आपणे पहला चेप्टर में शीख्या था ने एक मीटर बराबर 100 सेमी जे याद रखवानुं कीधुं तुं ने बस एज रीते अहींया शुं छे 1 किलोमीटर बराबर 1000 मीटर अने 1/2 किलोमीटर बराबर 500 मीटर आ तमारे याद रखवानुं छे। आ जे छे ए तमारे याद रखवानुं छे। तो तमे कही सको 1500 मीटर नी दौड़ में लोग खाली जगह किलोमीटर दौड़े छे। हवे 1500 मीटर एटले केटला थाय 1 किलोमीटर एटले 1000 मीटर। तो 1500 मीटर एटले केटला किलोमीटर थाय हवे 1500 एटले 1000 + 500 1000 मीटर एटले 1 किलोमीटर अने 500 एटले 1/2 तो केटलुं थाय 1.5। 3000 मीटर ने दौड़ में लोग केटला किलोमीटर दौड़े तो 1000 मीटर एटले 1 किलोमीटर तो 3000 एटले केटला थाय तो 3 किलोमीटर। तो विद्यार्थी मित्रों आजना आर्या लेसन में तमने समझ पड़ी हशे जे मैं तमने कीधु जाते तमारी जाते करवानी छे एक्टिविटी पछी प्रश्नोना जवाब ए तमारे ट्राय करवानो छे। तो बाय बाय विद्यार्थी मित्रों।